હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ. તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવીને ખાવ એવી લારી જેવી ટેસ્ટી ભેળ, જે એકદમ ટેસ્ટી બનશે. અને જો એકવાર તમે બનાવશો તો બહારની ભેળ પણ ભૂલી જશો. અને જ્યારે તમને કોઈ પણ ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે એકદમ સરળતાથી અને ખૂબ જ ઝડપથી બનાવી શકો છો. તેવી જ એક રેસીપી સાથે ચાલો આપણે ભેળ બનાવવાનું શરૂ કરીએ. ભેળ બનાવવાની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આપેલ બેલ બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે. તો ચાલો ભેળ બનાવવાનું શરૂ કરીએ. ભેળ બનાવવા માટે મેં આ 4 નંગ જેટલા બટેટા બાફીને લીધેલા છે. મેં બટેટા સાથે વચ્ચે એક નાની ડબરીમાં ચણા પણ બાફવા મૂકેલા હતા, જેથી બંને વસ્તુ સાથે બફાઈ જશે. હવે આપણે સૌથી પહેલાં ભેળ બનાવવા માટે મમરાનો વઘાર કરી લઈએ. મમરાને વઘારવા માટે મેં આ એક કઢાઈ લીધેલી છે, જેમાં મેં 1 મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ 2 બાઉલ જેટલા મમરા એડ કરીશું. મમરા તમારે વધારે ઓછા ક્વોન્ટિટીમાં કરી શકો છો. હું આ 4 વ્યક્તિ માટે ભેળ બનાવું છું, જેથી મેં આટલા મમરા લીધેલા છે. હવે આ રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું. ત્યારબાદ 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે જોઈ શકો છો મમરા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે ભેળ બનાવવા માટે આટલી વસ્તુની જરૂર પડશે. સૌથી પહેલાં મેં એક મોટા વાસણમાં આ રીતે મમરા એડ કરીશું. ત્યારબાદ મેં આ મિક્સ જે ચવાણું મળે છે તે એડ કર્યું છે. ત્યારબાદ 1 બાઉલ જેટલી સેવ એડ કરી છે. ત્યારબાદ બાફીને રાખેલા છે જે બટેટા તે એડ કરીશું. હવે આપણે થોડા ચણા એડ કરીશું. ત્યારબાદ થોડા ટમેટા એડ કરીશું. એક નાની વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે તે એડ કરી શકો છો. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે લીલી ચટણી એડ કરીશું. આ લીલી ચટણી મેં રેડી લીધેલી છે. જો તમારે ઘરે બનાવવી હોય તો લીલી ચટણી અને ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી, બંને ચટણીઓની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. અને 1 વાટકી જેટલું ખજૂર આંબલીનું મીઠું પાણી એડ કરીશું.
હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં ભેળને આ રીતે કાઢી લઈશું અને ઉપરથી થોડી ઝીણી સેવ અને લીલા ધાણા એડ કરીશું. તમે ઉપરથી કાચી કેરી પણ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણી ટેસ્ટી અને ચટપટી એવી ભેળ. તો તમે મારી રેસીપી જરૂરથી ટ્રાય કરશો અને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.